ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બાળકો? મજામાં. અક્ષર સ્કૂલ દ્વારા અમલાણી લતાબેન. આજે તમારે અંગ્રેજી, એટલે આપણે આમ તો ગુજરાતીનો વારો છે, પણ આપણે વાય ને ઝેડ બાકી છે ને, એટલે આપણે શું કરવાનું છે? તો કે વાય ને ઝેડ લખવાના છે, કારણ કે આખી એબીસીડી આપણી પૂરી થઈ જાય ને, કોર્સ બધો પૂરો થઈ જાય તે માટે, એટલે આપણે વાય ને ઝેડ જોશી. બરોબર બાળકો? બધાયનું ધ્યાન આયા. કેવી રીતે લખવાની છે? તો કે જુઓ, આપણે નાનો જ વાય કરવાનો છે. આપણે ડોટવાળીમાં પછી આવી રીતે આમ કરવાનું, વી કરી વ્યવસ્થિત, પહેલાં આ આડો લીટો કરી અને આને આમ સેજ વાળવાનું. બરોબર? ચાલો બાળકો જુઓ કેવી રીતે કરવાનો. આવી રીતે નીચે અડવું જોઈએ. બરોબર? આપણે બે ડોટવાળી છે ને, એની અંદર આમ વી જેવું કરી અને નીચેની આમ સેજ વાળી અને નીચેની લાઇનને, રેડ લાઇનને અડવું જોઈએ. ઉપરની રેડ લાઇન નહીં, જો નીચેની રેડ લાઇન. બરોબર? બધાયનું ધ્યાન આયા. વાય ફોર યાક, વાય ફોર યાક. બધાએ નીચે અડવું જોઈએ. ધ્યાન રાખજો, ઉપર કરીને કરતા નહીં, નકર ખોટું પડશે. ઉપરની રેડ લાઇનને અડવાનું નથી. ડોટવાળી જે બે લાઇન છે એમાં કરી અને નીચેની રેડ લાઇન અડાડવાનું. બરોબર? વાય ફોર યાક, વાય ફોર યાક, વાય ફોર યાક. સે ત્રાસો આમ આપણે જવા દેવાનો. આ જોવાનો કેવો છે, જો. બરોબર? વાય ફોર યાક બોલતા જાજો અને લખતું જવાનું. પેલા આ છ તો ઘૂંટી જ નાખવાનો, એટલે તમને તરત જ આવડી જાય. બરોબર? તારીખ મારજો, 9/10/2020. બરોબર? બધાએ તારીખ મારવાની અને બોલીને લખવાનું. વાય ફોર યાક એટલે શનિ રવિમાં તમને સરસ આખી એબીસીડી આવડી જાય. વાય ફોર યાક તો સાવ ઈઝી છે. જુઓ, વાય ફોર યાક, વાય ફોર યાક, વાય ફોર યાક, વાય ફોર યાક, વાય ફોર યાક. બે બુકમાં કરવાનું છે, હોમવર્કની બુકમાં અને ક્લાસવર્કની બુકમાં, બંને બુકમાં તમારે કરવાનું છે. હવે ઝેડ ફોર ઝીબ્રા, ઝેડ ફોર ઝીરો થાય. હવે એમાં શું કરવાનું છે? તો કે તમે ઓલો મોટો ફોર લાઇનમાં લખતા હતા ને ઝેડ, એવી જ રીતે નાનો જ કરવાનો છે. સાવ ઇઝી છે. જુઓ, ઝેડ ફોર ઝીરો, ઝેડ ફોર ઝીરો. આ તો તમને બધાને કેપિટલ અક્ષર આવડતો જ હતો, આ સ્મોલ કરવાનું. આવી જ રીતે તમે કરતા હતા. જો પહેલાં આમ સીધી લાઇન કરવાની, પછી આ માડી સેવન કરી અને આમ ઝેડ ફોર ઝીરો, ઝેડ ફોર ઝીરો, ઝેડ ફોર ઝીરો. આવી રીતે જોવો કરવાનું છે. બરાબર? એટલે આપણી આખી એબીસીડી પૂરી થઈ જાય. સ્મોલની, કેપિટલની થઈ ગઈ અને સ્મોલની પણ થઈ ગઈ, એટલે બે એબીસીડી તમને આવડવી જોઈએ. બરાબર? ઝેડ ફોર ઝીરો. આવી રીતે તમારે આ બે પેજ ક્લાસવર્કની બુકમાં અને હોમવર્કની બુકમાં. પછી તો કે આ મેડમે તમને ઓરલમાં શીખડાવ્યું હતું 7 તારીખનું, આજનું લેસન. બરાબર? આજે તમે આ કર્યું હશે, કરતા હશો કે કરશો તો જોઈ લેવાનું. બરાબર? 7 તારીખે તમારે આ કરવાનું હતું. હવે આ 3 પેજ મેડમે તમને ઓરલ વિડીયામાં દેખાડ્યા હતા. હવે આપણે આખી એબીસીડી જોશી. જો આખી એબીસીડી કરેલી જ છે. બરાબર? આપણે એને જોઈને નીચે કરવાની છે. બરાબર? જો એ, એ ફોર એપલ. બી ફોર કેમ કરવાનું છે? તો કે ઉપર રેડ લાઇનથી આમ લીટી દોરવાની ને પછી આવી રીતે સી કરી અને જોઈન્ટ કરી દેવાનું. સી બેમાં આવશે, ઉપરથી જોઈને જ કરજો. ડી ફોર ડોગ, ઈ ફોર એલિફન્ટ, એ ફોર ફેન. જુઓ, એ પાછી ઉપર રેડ લાઇનને અડશે અને ડોટવાર લાઇન સુધી. પછી જી ફોર ગર્લ, તો પહેલાં દાદાજીની લાકડી કરવાની અને પછી આવી રીતે વાળવાનું. બરાબર? પછી એચ, તો એચ જો આપણે આ સ્મોલ કેવી રીતે કરવાનું, પહેલાં સીધો લીટો કરી પછી પાછું વળાંક વાળી
અને આવી રીતે વાળવાનું, બરોબર. આઈ ફોર આઈસ્ક્રીમ, એ તો ઈઝી જ છે. પછી જે ફોર જોકર, તો એ કેમ કરવાનું? જો એ નીચે દાદાજીની લાકડી કરી, ઉપરનાનું ટપકું. કે જોજો, એ નીચેની ડોટ લાઇનમાં જ આપણે આમ વાળવાનું છે, બરોબર. એલ ફોર લાયન, એમ ફોર મંકી, એન ફોર નેસ્ટ, ઓ ફોર ઓરેન્જ, પીનો પાછો રેડ લાઇન નડું જોશે, નીચેની રેડ લાઇન, હો ઉપરની નહીં. પી ફોર પેરોટ, તમે જોઈને જ કરજો. ઉપરથી આખી એબીસીડી આપણી લખેલી જ છે, તમારે જોઈને લખવાનું છે. ક્યુ ફોર ક્વીન, આર ફોર રેબિટ, એસ ફોર સ્વન, ટી જો ઉપરની રેડ લાઇન નડશે, ટી ફોર ટાઈગર, યુ ફોર અમ્બ્રેલા, વી ફોર વાયોલિન, ડબલ્યુ ફોર વોચ, એક્સ ફોર ઇસ્મસ્ટ્રી, વાય ફોર યાક, ઝેડ ફોર જીબ્રા. આવી રીતે જોઈને તમારે એબીસીડી લખવાની છે. પેજ નંબર જો, તગડે બગડે 32, બે તગડા 33, પછી તગડે સાતડે 37, અને તગડે આઠડે 38. એમાં શું છે? તો ડોટવાળા એબીસીડી તો કરેલી જ છે. જો આવી રીતે આખી એ પહેલાં તમારે ઘૂંટી નાખવાની, આખી કરી નાખવાની. આવી રીતે એ બી એવી રીતે બોલવાનું, સી ડી ઈ એફ જી એચ આઈ જે કે એલ એમ એન ઓ પી ક્યુ આર એસ ટી યુ વી ડબલ્યુ એક્સ વાય ને ઝેડ. એ જ તમારે નીચે જોઈને લખવાની છે, બરાબર બાળકો. આ એબીસીડી આખી લખેલી છે, એવી જ રીતે નીચે તમારી પાસે ખાના તૈયાર જ છે. એમાં તમારે આખી એબીસીડી લખવાની છે, બરાબર. સમજાઈ ગયું? વી વાય અને ઝેડ કરવાનો છે એબીસીડી. ચાલો બાળકો, અને આ ઘૂંટતી ખબર પડી ગઈ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.